ઝેનોપસની વિશિષ્ટ પદ્ય પ્રસ્તુતિ. કવિ યોગેશ વૈદ્યનું દીર્ઘ કાવ્ય નેખમ. બાળપણના દિવસોમાં વેરાવળથી બગસરા બસમાં મુસાફરી કરતા યોગેશભાઈ બસની બારીએથી ગીરના જંગલને નિહાળવાની શરૂઆત કરે છે અને ત્યારથી જ પ્રકૃતિને પોતાના ખોળામાં લઈને બેઠેલું ગીર યોગેશભાઈના રોમ રોમમાં ખીલી ઉઠે છે. ડાલામથ્થા સાવજ, દીપડા જેવા ખૂંખાર પ્રાણીઓની સાથે હરણ, શિયાળવા, કાળિયાર અને જાણી અજાણી કેટલી વનસ્પતિઓ અને પશુપંખીની જાતને પોતાનામાં ધરબીને બેઠેલા ગીરમાં આ બંને સૃષ્ટિની સાથે સહ અસ્તિત્વ ધરાવે છે માલધારીઓ. બહારથી બાઘા અને બરછટ લાગતા આ માણસો ભીતરેથી નર્યા ભોળા અને સંવેદનશીલ છે. વન સાથેના માણસના આ જ સહજીવનની અજોડ અને અનન્ય વાત આ દીર્ઘ કાવ્યમાં કરવામાં આવી છે. અહીં એક એવા પરિવારની વાત છે જેણે કદી શહેરની સડક ભાળી નથી. જંગલની મધ્યે નેસમાં વસતા આ પરિવાર માટે જંગલ જ તેમની સૃષ્ટિ છે અને પશુપંખી અને પ્રાણીઓ જાણે તેમનો પરિવાર. જન્મ અને મરણ જેવા પ્રકૃતિગત સત્યને સ્વસ્થતાથી અને સહજતાથી સ્વીકારનાર મનુષ્યોને ગીરની માટી પ્રત્યે અનન્ય શ્રદ્ધા છે. આ જ શ્રદ્ધાનો સૂર કાવ્યમાં ઝીલાયો છે. પોતાના કે પોતાના ઢોર પર હુમલો કરનાર જનાવરને કોસવાને બદલે તેને ભરણ પોષણનો એક ભાગ ગણી તેનો સ્વીકાર કરવાની હિંમત રાખતા આ પરિવારોના નોખા અનોખા રીતિ રિવાજો આ કાવ્યને ઉત્સવમય બનાવે છે. તો બીજી તરફ વધતા જતા શહેરીકરણ અને મૂડીવાદ તેમની પોતાની જગ્યાને હડપીને તેમને વિસ્થાપિત કરવા માંગે છે. ત્યારે આ પરિસ્થિતિની સામે કોઈ બંડ પોકારવા કે ફરિયાદ કરવાને બદલે તેને નિયતિનો કોઈ નિર્ણય ગણી સ્વીકારે છે. પરંતુ અંદરથી તૂટી ગયેલા આ વ્યક્તિઓ ડુંગરાની ટૂંકે જઈ અફાટ રુદન કરી પોતાની વ્યથા હળવી કરે છે. 952 પંક્તિઓ અને 6 સર્ગમાં લખાયેલું આ પ્રલંબ કાવ્ય ગીરમાં પાંગરતી 6 ઋતુઓના વિવિધ રંગો અને સુંદરતાને પણ કંડારે છે. સોરઠી વાણીનો તળપદો લહેકો અને વિવિધ છંદોનો લયબદ્ધ પ્રયોગ રચનાને એક નવો શબ્દનાદ બક્ષે છે. પંક્તિએ પંક્તિએ જીવંત થતું ગીર વાચકને સોરઠ ભૂમિના આતિથ્યથી નવાજતું જણાય છે. અરણ્યની સાથેના મનુષ્યના ગાઢ સંબંધ સાથે તેની કરુણાને શબ્દબદ્ધ કરતું આ દીર્ઘ કાવ્ય ગુજરાતી કવિતામાં તળપદી મીઠાશ ઉમેરતું જણાય છે. નેખમ નેશન વાઇડ ફ્રી શિપિંગ સાથે ઘેર બેઠા મેળવવા www.zenopus.in. ઓનલાઈન શોપિંગ માટે એમેઝોન અથવા તમારા નજીકના બુક સ્ટોરનો સંપર્ક કરો. સાથે ઝેનોપસના ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો અને નવા પ્રકાશિત પુસ્તકોની માહિતી મેળવો.